સબસ્ક્રાઇબ કરો ગામઠી કિચનને ને બેલ આઇકોન દબાવો લેટેસ્ટ કુકિંગ વિડીયો જોવા માટે. નમસ્તે ફ્રેન્ડ્સ, ગામઠી કિચનમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ખૂબ જ ટ્રેન્ડિંગ એવા રોટી વ્રેપ બનાવવાના છીએ. તો આ રોટી વ્રેપ કેવી રીતના બનાવવા તે ચાલો જોઈ લઈએ. રોટી વ્રેપ બનાવવા માટે આપણે પહેલાં તેનો મસાલો બનાવી લેશું. અંદર ભરવા માટેનું સ્ટફિંગ. તેના માટે 2 ટેબલસ્પૂન તેલ લઈ લેવાનું છે. તેલ આપણું ગરમ થઈ જાય એટલે તેમાં આપણે ક્રશ કરેલું આદું લેશું. જો તમને લસણ ગમે તો તમારે લેવાનું છે. અહીંયા મેં ખાલી આદું લીધું છે. 1/2 ટીસ્પૂન જેટલી હળદર. મિક્સ કરી દેશું. અહીંયા બટેટાને બાફી લીધા છે. 2 નંગ મોટા બટેટા છે, તેને બાફી લીધા છે, તે લઈ લેશું. બટેટાને બાફી છાલ કાઢી અને એકદમ સરસ મેશ કરી લીધા છે. વટાણાને બોઇલ કરી લીધા છે, તે વટાણા લેશું. 1 ગાજરની છાલ કાઢી અને તેને ક્રશ કરી લીધું છે, તે ગાજર લઈ લેશું. આમાં તમે ગમે તે વેજીટેબલ્સ લઈ શકો છો, તમારા ટેસ્ટ પ્રમાણે કે ઘરમાં જે અવેલેબલ હોય તે લઈ લેવાના. બધું સરસ મિક્સ થઈ જાય એટલે તેમાં આપણે લઈ લેશું સ્વાદ પ્રમાણે મીઠું. બટેટા બાફતી વખતે મેં મીઠું નહોતું નાખ્યું એટલે થોડુંક વધારે લઉં છું. તીખાશ તમારા ટેસ્ટ પ્રમાણે તમારે લેવી. અહીંયા કાશ્મીરી લાલ મરચું અને તીખું મરચું બેય મારે મિક્સ હોય છે એટલે મેં એ રીતના લીધી છે. 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, 1/2 ટીસ્પૂન ગરમ મસાલો, અડધા લીંબુનો રસ, 1 ટીસ્પૂન ખાંડ લઈશ. આ બિલકુલ ઓપ્શનલ છે. જો તમને ગળ્યું ના ગમતું હોય તો ખાંડ ને લીંબુ તમારે નહીં લેવાના. એની બદલે તમે ચીલી ફ્લેક્સ પણ લઈ શકો છો, સેજ તીખું જોતું હોય તો. અને ઉપરથી આપણે લઈ લેશું લીલા ધાણા અને બધું સરસ મિક્સ કરી દેશું. આમાં તમારે બ્રેડ ક્રમ્સ અથવા તો રવો નાખી અને ટીકી વાળવી હોય તો ટીકી પણ બનાવી શકો છો આની. અને પછી ટીકીને એમનેમ શેકી લેવાની લોઢીમાં અથવા તો સેલો ફ્રાય કરી લેવાની. તેમ પણ તમે કરી શકો છો અને આમ પણ રાખી શકો છો. અત્યારે હું આમ જ રાખવાની છું. હવે આપણો મસાલો તૈયાર છે. હવે વ્રેપ બનાવવાની તૈયારી કરશું. અહીંયા મેં રોટલી બનાવી લીધી છે, થોડીક મોટી બનાવી છે. અને ઘઉંનો જે આપણે રોટલી બનાવવાનો રેગ્યુલર લોટ હોય તે રોટલી આપણે રોજ માટે જે રોટલી બનાવતા હોય ને તે જ બનાવી છે. જો તમારે મેંદાની બનાવવાની હોય તો અડધો મેંદો અને અડધો ઘઉંનો ઝીણો લોટ એવી રીતના કરીને પણ તમે બનાવી શકો છો. અહીંયા ખૂબ જ હેલ્ધી એવી આપણે બનાવવાની છે એટલે મેં ખાલી ઘઉંનો ઝીણો લોટ લીધો છે. હવે એક કાતર વડે અથવા તો પીઝા કટર વડે એક કટ આપી દેવાનું. આ કટ આપી અને તમારે આમ જોઈ લેવાનું કે બરાબર છે. આમ ફોલ્ડ વાળી અને પહેલાં જોઈ લેવાનું કે સરસથી વળે છે. એટલે એમાં આપણે પછી બધું લગાવવાનું છે. એમાં એક સાઈડ આપણે લગાવી દઈશું કેચઅપ. આમાં તમારી પાસે જે અવેલેબલ હોય તે બધું જ તમે લગાવી શકો છો. અહીંયા પીઝા સોસ પણ લગાવી શકો છો તમે. બીજી સાઈડ આપણે લઈ લેશું સલાડ. કોબીનું પાન લીધું છે, એની ઉપર આપણે ટમેટું, ડુંગળીની સ્લાઈસ અને કેપ્સિકમ લઈ લેશું. આમાં પણ તમારી પાસે જે તમારે અવેલેબલ હોય તે લેવાના. પછી આપણે જે સ્ટફિંગ બનાવ્યું છે, મસાલો બનાવ્યો છે તે લઈ લેશું. આ મસાલો જો તમે ના બનાવો તો પણ ચાલે. અને એમનેમ જે વસ્તુ પડી હોય જેવી કે એક સાઈડ તમારે કોબીના કટકા મૂકી દેવાના, એક સાઈડ ટમેટાના મૂકી શકો, એક સાઈડ ડુંગળી મૂકી શકો, એક સાઈડ કેચઅપ અથવા તો ચીઝ કે ગમે તે તમે લઈ શકો છો. એટલે આમાં તમારે તમારી ટેસ્ટ પ્રમાણે, ટાઈમ પ્રમાણે અને ઘરમાં જે વસ્તુ અવેલેબલ હોય તે પ્રમાણે તમે કરી શકો છો. અહીંયા મેં મોઝરેલા ચીઝ લીધું છે. તમારે જે ચીઝ લેવું હોય તે લઈ શકો છો. ઘરનું પ્રોસેસ ચીઝ પણ ચાલે. તમારી પાસે જે અવેલેબલ હોય તે તમે લઈ શકો છો. હવે એક ફોલ્ડ આ રીતના વાળી લેવાનું, બીજું આમ વાળવાનું અને ત્રીજું વાળી લેવાનું. એકદમ સરસ આપણું ફોલ્ડ વળાઈ ગયું છે. અને આને આપણે લોઢી ઉપર બટર અથવા તો ઘી મૂકી અને શેકી લેશું. આ જ રીતના આપણે બીજું પણ બનાવી લેશું. રોટલી લઈ લેવાની, એમાં એક કટ કરી લેવાનું
ઉપરથી આપણે કેચઅપ લઈ લેશું. એની ઉપર એની સાઈડમાં આપણે સલાડ લઈ લેશું. કોબીનું પાન લેતી વખતે ખાસ ધ્યાનમાં રાખવાનું કે કોબીમાં ખૂબ જ દવાનો ભાગ હોય છે, એટલે તમારે 5 થી 6 પાન પહેલાં દૂર કરી અને પછી જ લેવાના છે. ઉપરથી આપણે બનાવેલો મસાલો આ રીતના તમે ગમે એમ અલગ અલગ વેરિએશન કરી અને આપી શકો છો, કે જેવું કે લાંબી લાંબી સ્લાઇસ કરવી ટમેટા, ડુંગળી, કેપ્સિકમની, એમ જુદું જુદું વેરિએશન તમે કરી શકો છો. અલગ અલગ એવું આપીએ તો બાળકો ઝટપટ ખાઈ લેતા હોય છે. બનાવી અને ફોલ્ડ વાળી લેવાનું. હવે આપણે બેયને શેકી લેશું. ગેસ ઓન કરી અને એકદમ મીડિયમ ફ્લેમ રાખવાની છે. અને ઘી અથવા તો બટરમાં તમે ગમે એમાં કરી શકો છો, અને તેલ પણ લઈ શકો છો. અત્યારે હું ઘી લઈશ. ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી કરવાનું છે. એક સાઈડ જોઈ લેવાનું, ગોલ્ડન બ્રાઉન થઈ જાય તો બીજી સાઈડ પલટાવી લેવાનું છે. હવે આપણા વ્રેપ તૈયાર છે. ગેસ બંધ કરી દેશું અને સર્વ કરશું. સર્વ કરવા માટે આપણા વ્રેપ એકદમ રેડી છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, કેવા સરસ એકદમ ચીઝી દેખાય છે. ગરમ કરીએ એટલે ચીઝ આપણું મેલ્ટ થાય અને એકદમ સરસ લાગશે. ખાસ તો આમાં કાંઈ વસ્તુ ખાતી વખતે પણ બહાર ના નીકળી જાય, એટલે ખૂબ જ મજા આવે. તો ફ્રેન્ડ્સ, કેવો લાગ્યો વિડીયો તમને તે કોમેન્ટ કરીને ચોક્કસ કહેજો. વિડીયોને લાઈક ને શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન દબાવજો. ફરી પાછા મળશું એક નવી રેસીપી લઈને. ત્યાં સુધી આવજો ફ્રેન્ડ્સ. Thank you.